નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નોલેજ સાથે યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જનરલ નોલેજના પાર્ટ નંબર 49 આપણે જોવાના છે. તો 48 પાર્ટ આપણે ઓલરેડી આપણે આ ચેનલમાં અવેલેબલ છે અને આજે આપણે 49 એટલે કે 49મો ભાગ પહોંચીએ છીએ, જેની અંદર આપણે 50 પ્રશ્નો જોવાના છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો, અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો. તો ચલો મિત્રો, આજે આપણે ભાગ નંબર 49 ચાલુ કરીએ. તો મિત્રો, એમાં સૌથી પહેલો પ્રશ્ન જોઈએ કે બ્રિટિશ રાજ દરમિયાન મુંબઈના કયા ગવર્નરે કચ્છ મ્યુઝિયમની સ્થાપના કરી હતી? તો મુંબઈના કયા ગવર્નરે કચ્છ મ્યુઝિયમની સ્થાપના કરી? તો કચ્છ મ્યુઝિયમ જે છે તે ગુજરાતનું સૌથી જૂનામાં જૂનું મ્યુઝિયમ છે, જે હાલમાં પણ ગુજરાતનું સૌથી જૂનામાં જૂનું મ્યુઝિયમ પૂછાય તો મિત્રો આપણે કચ્છ મ્યુઝિયમ લખીશું. તો કચ્છ મ્યુઝિયમ ઉપર આપણે ટીક કરીશું. તો આ જે કચ્છ મ્યુઝિયમ છે તે બ્રિટિશના કયા જે બ્રિટિશ રાજ હતું એ વખતે મુંબઈના ગવર્નરે તેની સ્થાપના કરી હતી? તો તે ગવર્નરનું નામ છે સર જેમ્સ ફર્ગ્યુસન, જે 1877માં આ કચ્છ મ્યુઝિયમની સ્થાપના કરી હતી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં સૌપ્રથમ કડવાબદ્ધ આખ્યાન રચવાની શરૂઆત કોણે કરી? તો કડવાબદ્ધ જે આખ્યાન રચવાની શરૂઆત કરી છે આપણા આખ્યાનના પિતા કવિ ભાલણે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કચ્છી મેવા તરીકે જાણીતું ફળ કયું છે? તો કચ્છી મેવા તરીકે જે ફળ જાણીતું છે તે છે ખારેક. તો મિત્રો, ખારેક સૌથી વધારે ક્યાં થાય છે? તો કે કચ્છ જિલ્લામાં. તેથી જે આ ખારેક છે તેને કચ્છી મેવા તરીકે એક જાણીતું ફળ છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે પ્રાકૃતમાંથી ફેરફાર પામી આવેલી ભાષા કયા નામે ઓળખાય છે? તો પ્રાકૃતમાંથી જે ફેરફાર પામેલી જે ભાષા છે તેને કયા નામે ઓળખાય? તો તેમાં જવાબ આવશે અપભ્રંશના નામે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન કે ઈસવીસન 1919માં કયા એક્ટ વિરુદ્ધ ગુજરાતમાં હડતાલ પડી હતી? તો 1919માં કયો એક્ટ વિરુદ્ધ ગુજરાતની અંદર હડતાલ પડી હતી? તો તે એક્ટ છે રોલેક્ટ એક્ટ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે હરિજન આશ્રમમાં હૃદયકુંજ કોનું નિવાસસ્થાન હતું? તો હૃદયકુંજ જે છે તે ગાંધીજીનું નિવાસસ્થાન હતું. તો હરિજન આશ્રમ એટલે બીજો કોઈ જ આશ્રમ નહીં, આપણો સાબરમતી આશ્રમ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે સશસ્ત્ર ક્રાંતિની હિમાયત કરનાર સૌપ્રથમ ગુજરાતી કોણ હતા? તો સશસ્ત્ર ક્રાંતિની હિમાયત કરનાર સૌપ્રથમ ગુજરાતી હતા શ્યામજી કૃષ્ણ વર્મા, જેમનો જન્મ કચ્છના માંડવીમાં થયો હતો. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે પંચાયતોના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર દ્વારા કઈ યોજના કાર્યરત છે? તો પંચાયતો જે છે, ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત તેમનો સર્વાંગી વિકાસ સાધે, એટલે કે સર્વાંગી વિકાસ થાય તે માટે ગુજરાત સરકાર એક યોજના કાર્યરત છે ગુજરાત સરકાર દ્વારા. તો તે યોજનાનું નામ શું છે? તો તેમાં જવાબ આવશે તીર્થગ્રામ યોજના. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગુજરાતનો કયો રાજકીય અને સાંસ્કૃતિક વિસ્તાર આદિવાસી પટ્ટા તરીકે ઓળખાય છે? તો જે રાષ્ટ્રીય અને સાંસ્કૃતિક વિસ્તાર જે આદિવાસી પટ્ટા તરીકે ઓળખાય છે તે વિસ્તાર છે નિષાદ. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગુજરાતમાં કયા સ્થળે સૌથી વધુ વરસાદ પડે છે? તો સૌથી વધારે વરસાદ પડે છે ગુજરાતમાં ધરમપુર ખાતે. વલસાડના આ ધરમપુર ખાતે સૌથી વધારે ગુજરાતનો વરસાદ નોંધાય છે. તેથી જ તે ગુજરાતનું ચેરાપુંજી તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં કયા સ્થળેથી વાસ્તુકલાના નિયમો પ્રમાણે લાકડાનું કોતરકામ મળી આવ્યું છે? તો તેમાં જવાબ આવશે સોમનાથથી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન કે કવિ નાકરનું વતન કયું હતું? તો જે કવિ નાકર થઈ ગયા તેમને પણ આખ્યાનો રચેલા છે. તો તે આ કવિ નાકર ક્યાંનું તેમનું વતન શું, એટલે ક્યાંના થઈ ગયા? તો તેમાં જવાબ છે વડોદરા. ત્યારબાદનો પ્રશ્ન છે કે સૌપ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મ કઈ હતી? તો સૌપ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મ હતી નરસિંહ મહેતા. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગુજરાતનું વિસ્તારની દ્રષ્ટિએ ભારતમાં કેટલામું સ્થાન છે? તો ગુજરાતનું મિત્રો વિસ્તારની દ્રષ્ટિએ કેટલામું સ્થાન છે? તો તેમાં જવાબ આવશે 9મું સ્થાન.
તો જે ગુજરાતમાં જે વિસ્તારની દ્રષ્ટિએ જોઈએ તો વિસ્તારની દ્રષ્ટિએ મિત્રો અત્યારે આપણે 9મું સ્થાન થઈ ગયું છે. તો આપણે એ ખાસ યાદ રાખજો, આ જે 9મું સ્થાન છે તે વિસ્તારની દ્રષ્ટિએ છે, જ્યારે વસ્તીની દ્રષ્ટિએ મિત્રો 6ઠું સ્થાન આવશે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ઐતિહાસિક અને સ્થાપત્યના બેનમૂન નમૂના જે પ્રાગમહેલ છે અને આઈના મહેલ છે તે કચ્છના કયા શહેરમાં આવેલા છે? એટલે કે જે ઐતિહાસિક જે સ્થાપત્ય છે તેમનો એક જોરદાર નમૂના રૂપ એક આ પ્રાગમહેલ અને આઈના મહેલ, આ બે કચ્છમાં આવેલા છે. તે વાત સાચી છે કે કચ્છમાં આવેલા છે, પણ કચ્છના કયા શહેરમાં આ બંને સ્થાપત્યો આવેલા છે? તો તેમાં જવાબ છે ભુજના. તો કચ્છના ભુજમાં આ બંને મહેલો આવેલા છે, પ્રાગમહેલ અને આઈના મહેલ. તો કોઈ પણ મિત્રો પૂછે આપણે યાદ રાખશું કે પ્રાગમહેલ ભુજ, આઈના મહેલ ભુજ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે શ્રી કૃષ્ણ અવસાન પામ્યા તે જે ભાલકા તીર્થ છે તે કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો અહીંયા જુનાગઢ આપેલું છે. તો જુનાગઢની જે ભાલકા તીર્થ છે તે આવેલું છે ગીર સોમનાથમાં. નવો જિલ્લો બન્યો ગીર સોમનાથ, તેથી આ ગીર સોમનાથમાં પહેલાં જુનાગઢમાં આવતું હતું, પણ હવે અત્યારે જે નવો જિલ્લો બન્યો છે 2013માં, તો તે પ્રમાણે ગીર સોમનાથમાં ભાલકા તીર્થ આવી જશે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે સુરસિંહ તક્ષશિહ ગોહિલનું તખલ્લુસ જણાવો. તો સુરસિંહ તક્ષશિહ ગોહિલનું તખલ્લુસ છે કવિ કલાપી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કાગવાણીના રચયિતા કોણ છે? તો કાગવાણીના રચયિતાનું નામ છે દુલાભાયા કાગ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કયા મહારાષ્ટ્રીયન કવિએ ગુજરાતી સાહિત્યમાં નોંધપાત્ર ફાળો આપેલો છે? તો મહારાષ્ટ્રના કવિ છે, પણ છતાં પણ તેમને ગુજરાતી સાહિત્યમાં ફાળો આપેલો છે, તો તે મહારાષ્ટ્રીયન કવિનું નામ છે બાપુ સાહેબ ગાયકવાડ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે વનરાજ ચાવડાનો મંત્રી કોણ હતો? તો વનરાજ ચાવડાના મંત્રીનું નામ છે ચાપો વાણિયો. તો ચાપો વાણિયો જે અને અનિલ ભરવાડ આ બંને જે છે તે વનરાજ ચાવડાના મિત્રો હતા, અને તે બંનેને તે બંનેની મદદથી તે આ ચાંપાનેર ફરીથી તેમને જીત્યું હતું, અને તેથી એમની યાદમાં ચાપા વાણિયાની યાદમાં ચાંપાનેર અને અનિલ ભરવાડની યાદમાં અનિલપુર પાટણ વસાવ્યું હતું. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ક્વાંટ મેળો ક્યાં ભરાય છે? તો ક્વાંટનો મેળો ભરાય છે છોટા ઉદેપુરમાં. ત્યારબાદનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ગુજરાતનું સૌથી મોટું થર્મલ પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? તો થર્મલ પાવર સ્ટેશન આવેલું છે ધુવારણ ખાતે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે શિક્ષણ ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? તો તેમાં જવાબ છે મગનભાઈ દેસાઈ પુરસ્કાર, જે શિક્ષણ ક્ષેત્રે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે અને તેનું મૂળ નામ શું છે? તો ઝૂલતા મિનારા કઈ જગ્યાએ આવેલા છે? તો કે અમદાવાદમાં, અને તેનું મૂળ નામ છે સીદી બશીરની મસ્જિદ. જે ઝૂલતા મિનારા કહીએ છીએ તેનું મૂળ નામ શું છે? તો કે સીદી બશીરની મસ્જિદ, જે અમદાવાદ ખાતે આવેલી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે લોથલનું ખોદકામ કોના માર્ગદર્શન નીચે થયું હતું? તો લોથલનું જે ખોદકામ છે તે ડૉક્ટર S.R. રાવના માર્ગદર્શન હેઠળ થયું હતું. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગુજરાતના એકમાત્ર હેરિટેજ રૂટનું નામ શું છે? તો ગુજરાતનો જે એકમાત્ર રૂટ છે જે હેરિટેજ રૂટમાં તેને સ્થાન મળેલું છે, તો તે રૂટનું નામ છે દાંડી હેરિટેજ રૂટ. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગુજરાત રાજ્યના સૌપ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો તેમાં આવશે જીવરાજ મહેતા. ત્યારબાદનો પ્રશ્ન છે કે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં આખ્યાનનો છોડ કોના હાથે રોપાયેલો હતો? તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં આખ્યાનનો છોડ રોપાયો હતો નરસિંહ મહેતાના હાથે. ત્યારબાદનો પ્રશ્ન છે કે લોક પ્રચલિત ઢાળોમાં ભજન અને ગીતોના ગાય લોકકવિ કોણ છે? તો જે પ્રચલિત જે ઢાળો અને ભજન તે ગીતોના ગાય લોકકવિ કોણ છે? તો તેમનું નામ છે દુલાભાયા કાગ. ત્યારબાદનો પ્રશ્ન કે કલાપી ક્યાંના રાજવી હતા? એટલે કે કયા રાજ્યના રાજવી હતા? તો તેમાં જવાબ છે અમરેલીનું જે લાઠી છે, તો તે લાઠીના રાજવી હતા આ કવિ કલાપી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે જામનગર જિલ્લામાં પક્ષીઓનું કયું અભયારણ્ય આવેલું છે? તો પક્ષીઓનું અભયારણ્ય જામનગરમાં આવેલું છે મહાગંગા અભયારણ્ય. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, આ પ્રસિદ્ધ કાવ્ય કોણે રચેલું છે? તો આ કાવ્યના રચના કરનાર છે અર્ધેસર ખબરદાર.
ત્યારબાદનો પ્રશ્ન કે ગુજરાત રાજ્યના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કોણ હતા? તો પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી છે અમરસિંહ ચૌધરી. અને બિનસવર્ણ મુખ્યમંત્રી કહે તો મિત્રો માધવસિંહ સોલંકી, અને પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કહે તો અમરસિંહ ચૌધરી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે એશિયા ખંડની સૌથી મોટી સહાયકારી ડેરી ક્યાં આવેલી છે? તો એશિયા ખંડની જે સૌથી મોટી સહાયકારી ડેરી છે તે આણંદમાં આવેલી છે, અને તે ડેરીનું નામ છે અમૂલ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં સૌપ્રથમ ક્લોથ માર્કેટ ક્યાં સ્થપાઈ હતી? તો સૌપ્રથમ ક્લોથ માર્કેટ ગુજરાતની અંદર સ્થપાઈ હતી અમદાવાદ ખાતે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે સસ્તું સાહિત્ય વર્ધક કાર્યાલયના સ્થાપક કોણ હતા? એટલે કે સસ્તા સાહિત્યની સ્થાપના કોણે કરેલી છે? તો તેમાં જવાબ આવશે ભિક્ષુ અખંડાનંદ. તો ભિક્ષુ અખંડાનંદ જે છે તેમને સસ્તું સાહિત્ય વર્ધક જે કાર્યાલય છે તેના સ્થાપક હતા. ત્યારબાદનો પ્રશ્ન છે કે ભારતમાં સૌથી વધુ મગફળી ઉત્પાદન કરતો જિલ્લો કયો છે? તો તેમાં જવાબ છે ગુજરાતનો જુનાગઢ જિલ્લો. તો જુનાગઢ જિલ્લો ભારતમાં સૌથી વધુ મગફળી ઉત્પાદન કરતો જિલ્લો છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે મૌન મંદિરના સ્થાપક કોણ હતા? તો જે મૌન મંદિર છે તેના સ્થાપકનું નામ છે પૂજ્ય શ્રી મોટા. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે અમદાવાદ શહેરનો સૌ પ્રથમ પાકો રસ્તો ક્યારે થયો હતો અને રસ્તાનું નામ શું પાડ્યું? તો અમદાવાદનો સૌપ્રથમ પાકો રસ્તો ક્યારે થયો અને તે રસ્તાનું નામ શું પાડ્યું? તો કે 1872માં આ જે રીચી રોડ જે છે તે અમદાવાદનો સૌપ્રથમ પાકો રસ્તો બન્યો, અને તેનું નામ છે ગાંધી રોડ. એટલે તેનું નામ ગાંધી રોડ પાડવામાં આવ્યું હતું. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે દૂધસાગર ડેરી ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? તો દૂધસાગર ડેરી આવેલી છે મહેસાણા જિલ્લામાં. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કયું જાણીતું તીર્થ સ્થળ અગાઉ ધનકપુરી તરીકે ઓળખાતું હતું? એટલે કે ધનકપુરી તરીકે અગાઉનું કયું તીર્થ સ્થળ ઓળખાતું હતું? તો તેમાં જવાબ છે ડાકોર. તો ડાકોરને પહેલાં જે ડાકોર એક તીર્થ સ્થળ છે તે પહેલાં ધનકપુરી નામે ઓળખાતું હતું. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે લોથલ લગભગ કેટલા વર્ષ પહેલાંનું બંદર હશે એમ મનાય છે? તો તેમાં લગભગ આપણે અંદાજિત મળી તો આશરે 4000 વર્ષ પૂર્વનું જે નગર હશે તેવું માનવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાત રાજ્યની રચના કાળે, એટલે કે ગુજરાત રાજ્યની 1960માં રચના થઈ ત્યારે કયા જાણીતા કવિએ ગુજરાત સ્તવનો નામની જે કાવ્ય રચના છે તેમને ગુજરાતને સમર્પિત કરી હતી? તો તે આ જે ગુજરાત સ્તવનો જે કાવ્ય રચના છે તે લેખકનું નામ છે ઉમાશંકર જોશી. ત્યારબાદનો પ્રશ્ન જોયો કે કવિ નર્મદનો જન્મ ક્યાં અને ક્યારે થયો? તો કવિ નર્મદનો જન્મ થયો સુરતમાં અને 1833માં. ત્યારબાદનો પ્રશ્ન જોયો કે લલિતા દુઃખદર્શક આ નાટકના લેખક કોણ છે? તો લલિતા દુઃખદર્શકના નાટક જે છે તેના લેખકનું નામ છે રણછોડભાઈ ઉદયરામ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં બાજરીનું સૌથી વધુ વાવેતર અને ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તો બાજરીનું સૌથી વધારે વાવેતર અને ઉત્પાદન બંને બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધારે થાય છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે પ્રથમ ગુજરાતી શાળા ક્યાં અને ક્યારે શરૂ થઈ? તો પ્રથમ ગુજરાતી શાળા શરૂ થઈ સુરતમાં 1836માં. તો સુરતની અંદર 1836માં ગુજરાતની સૌપ્રથમ ગુજરાતી શાળા શરૂ થઈ હતી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતનું કયું શહેર માન્ચેસ્ટર તરીકે પ્રખ્યાત હતું? તો માન્ચેસ્ટર જે ઇંગ્લેન્ડમાં એક માન્ચેસ્ટર શહેર આવેલું છે તેવું જ ગુજરાતનું એવું માન્ચેસ્ટર તરીકે પ્રખ્યાત હતું તો તે છે અમદાવાદ શહેર. તો અમદાવાદ શહેર જે છે તે ગુજરાતનું માન્ચેસ્ટર તરીકે ઓળખાતું હતું. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ઈસ્ટ ઇન્ડિયા કંપની સૌપ્રથમ વખત સુરતમાં આવી ત્યારે ગુજરાત પર કોનું રાજ્ય હતું? એટલે કે ગુજરાત પર કોનું રાજ હતું? તો તેમાં જવાબ છે સર ટોમસ રોયે જે જહાંગીરના દરબારમાં આવીને જે
વ્યાપાર કરવાની પરવાનગી લીધી. જ્યારે એ પહેલાં સૌપ્રથમ કેપ્ટન હોકિંગ્સ આવ્યા હતા. તે વખતે પણ જહાંગીર પાસે ગયા. જહાંગીર પાસે 1608માં આવ્યા હતા કેપ્ટન હોકિંગ્સ હેક્ટર નામના જહાજમાં, અને તેમને જહાંગીર પાસે ગયા અને વેપાર કરવાની પરવાનગી મેળવવા માટે તેમને કીધું, પણ જહાંગીરે તેના માટે પરવાનગી આપી નહીં. જ્યારે ત્યારબાદ 1613માં જ્યારે સર થોમસ રોય આવ્યા ત્યારે પણ જહાંગીરનું જ શાસન હતું, એટલે કે જહાંગીરનું જ રાજ હતું, અને જહાંગીરે સર થોમસ રોને વેપાર કરવાની છૂટ આપી. તેથી 1613માં સુરત ખાતે તેમને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું સૌપ્રથમ વ્યાપારી થાણું એટલે કે વ્યાપારી કોઠી સ્થાપી હતી. તો જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જ્યારે પ્રથમ વખત સુરતમાં જે કોઠી સ્થાપવામાં આવી એટલે કે પરવાનગી લેવામાં આવી, ત્યારે ભારત એટલે કે ગુજરાતની અંદર જહાંગીરનું શાસન હતું. ત્યારબાદ આજના વિડીયોનો છેલ્લો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં સૌપ્રથમ અનાથ આશ્રમની સ્થાપના કોણે કરી? તો ગુજરાતની અંદર સૌપ્રથમ અનાથ આશ્રમની સ્થાપના કરી મહિપતરામ રૂપરામે. તો મિત્રો આ આપણે જીકે સિરીઝનો ભાગ નંબર 49માં જોયો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો આ વિડીયોને લાઇક અને શેર કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો, આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.